અને ગુજરાતની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ. અંકલેશ્વરની ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીના અધિકારીઓના ગ્રહોની દશા બદલાઈ હોય તેમ લાગી રહ્યું છે. પ્રદૂષણની બાબતે નાના ઉદ્યોગોને રંજાડતા અધિકારીઓ સામે હવે ભ્રષ્ટાચારના આરોપો લાગી રહ્યા છે. અવિધા ગામના જાગૃત નાગરિકે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી સહિત તેમની કચેરીના 4 અન્ય અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ સાથે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી, ડિસ્ટ્રિક્ટ વિજિલન્સ એન્ડ એન્ટી કરપ્શન કમિટી અને જિલ્લા પોલીસ અધિક્ષકને ફરિયાદ કરી છે. જો પોલીસ નિષ્પક્ષ તપાસ કરે તો આગામી દિવસોમાં અધિકારીઓનું પાપ છાપરે ચડીને પુકારે તેવા દિવસો પણ દૂર નથી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની બેધારી નીતિ સામે ઉદ્યોગકારોમાં રોષ ફેલાયેલો છે. તેવામાં હવે ખુદ જીપીસીબીના અધિકારીઓ સામે જ આરોપો લાગી રહ્યા છે અને આ આરોપો પણ ભ્રષ્ટાચારના છે. ઝઘડિયા તાલુકાના અવિધા ગામના જાગૃત નાગરિક ડૉક્ટર ભાવિન વસાવાએ રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત ડિસ્ટ્રિક્ટ વિજિલન્સ એન્ડ એન્ટી કરપ્શન કમિટી અને જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિતમાં ફરિયાદ કરી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર જીપીસીબીના અંકલેશ્વરના 11 ઓક્ટોબર 2018ના મુલાકાત અહેવાલમાં માઇન્સના સર્વે નંબર ખોટા દર્શાવવામાં આવ્યા છે. જીપીસીબીએ રિપોર્ટમાં માઇન્સ 1 અને 2ના બદલે ભૂંડવા ખાડી 1 અને 2 બતાવ્યા છે અને એન્વાયરમેન્ટ ક્લિયરન્સમાં સર્વે નંબર 514 દર્શાવ્યું છે. ફોર્મ 8A માં લીઝોમાં સિલિકાન ઉત્પાદન 0 મેટ્રિક ટન બતાવાયું છે, જ્યારે 5 ઓક્ટોબર 2018ના રોજ ભૂસ્તર વિભાગે લીઝ ધારકને દંડ ફટકાર્યો હતો. લીઝની તપાસ બાબતે જીપીસીબીના અધિકારીઓએ જાણીબૂઝીને લીઝ ધારકની તરફેણ કરી છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓએ પોતે લોકસેવક હોવા છતાં પોતાની શક્તિનો અયોગ્ય ઉપયોગ ભ્રષ્ટ હેતુ માટે કર્યો છે. પોતાની ફરજમાં જાણીબૂઝીને ચૂક કરનારા અધિકારીઓ તથા નિયમોનો ભંગ કરનારા લીઝ ધારક સામે ન્યાયિક તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. જાગૃત નાગરિકે તેમની અરજીમાં જીપીસીબીના અંકલેશ્વર ખાતેના પ્રાદેશિક અધિકારી RB ત્રિવેદી સહિતના અન્ય અધિકારીઓના નામનો ઉલ્લેખ કર્યો છે. જો પોલીસ અને વહીવટીતંત્ર ફરિયાદના સંદર્ભમાં તટસ્થ તપાસ કરે તો અધિકારીઓનું પાપ છાપરે ચડીને પોકારે તેવા દિવસો દૂર નહીં હોવાનો ગણગણાટ શરૂ થઈ ગયો છે.